નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કોરોનાની મહામારીની વચ્ચે સર્જાય લોકડાઉન પરિસ્થિતિમાં તક્ષશિલા વિદ્યાલય બાળના ઓનલાઈન શિક્ષણ કાર્યમાં હું વાળંદ વર્ધિલ એમ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 2 બહુપદીઓની અંદર સ્વાધ્યાય 2.2 માં પ્રશ્ન નંબર 2 ની ચર્ચા કરીશું. તો જુઓ પ્રશ્ન નંબર 2 નો દાખલા નંબર 1. અહીંયા જે સૂચના છે એ વાંચવાની પહેલા નીચે આપેલ દરેક બહુપદી માટે જે આપેલી બહુપદીઓ છે એના માટે p ઓફ 0 પછી q ઓફ 1 અને p ઓફ 2 શોધો. અહીંયા જે બહુપદી આપેલી છે એમાં એકવાર 0 મૂકવાના છે, એકવાર 1 મૂકવાનો છે અને એકવાર 2 મૂકી આપેલી બહુપદીઓની કિંમત શોધવાની છે. તો ચાલો હવે આપણે ગણતરી કરવાની શરૂ કરીએ. તો જુઓ પહેલા બહુપદી આપેલી છે p ઓફ 5 બરાબર y સ્ક્વેર માઇનસ y પ્લસ 1. આ બહુપદી આપેલી છે એમાં પહેલા કેટલા મૂકવાના છે? p ઓફ 0 મૂકવાના છે, બરાબર. તો અહીંયા જુઓ y ના સ્થાને p ઓફ 0 મૂકીએ તો બહુપદીની કિંમત, અહીંયા જો y ના સ્થાને 0 મૂકવાના, y નો સ્ક્વેર હતો તો 0 નો સ્ક્વેર કરવાનો, માઇનસ y, y ના સ્થાને 0 મૂકવાના છે એટલે 0 મૂકીએ, પ્લસ y. હવે જો 0 નો સ્ક્વેર બરાબર શું થાય? 0 થાય, માઇનસ 0 પ્લસ 1. હવે જો 0 માંથી 0 બાદ કરીએ તો શું વધે? 0 વધે અને 0 માં 1 ઉમેરીએ તો શું વધે? 1 વધે, બરાબર. હવે જો બહુપદીની અંદર p ઓફ 0 મૂક્યા બહુપદીની કિંમત કેટલી મળી? 1 મળી. હવે જો બહુપદીમાં p ઓફ 1 મૂકવાના છે, p ઓફ 1 મૂકીએ તો બહુપદી હતી y સ્ક્વેર, તો y ના સ્થાને 1 લખવાનો છે, 1 નો સ્ક્વેર માઇનસ y છે એટલે માઇનસ y ના સ્થાને 1 પ્લસ 1. હવે જો 1 નો સ્ક્વેર 1 થાય, માઇનસ 1 પ્લસ 1. હવે જો 1 માંથી 1 બાદ કરીએ તો 0 વધે અને 0 માં 0 માં 1 ઉમેરીએ તો 1 મળે, બરાબર. અહીંયા જો y ની કિંમત 1 મૂકી, 1 નો સ્ક્વેર કારણ કે y નો સ્ક્વેર હતો માઇનસ 1 પ્લસ 1. હવે 1 નો સ્ક્વેર 1 થતો હતો, માઇનસ 1 પ્લસ 1. હવે જો અહીંયા 1 માંથી 1 બાદ કરીએ તો 0 વધે, 0 માં 1 ઉમેરીએ તો 1 થાય. હવે p ઓફ 2 મૂકવાના છે, બરાબર. જો y દેખાય તો 2 મૂકીએ. હવે જો y નો સ્ક્વેર છે એટલે 2 નો સ્ક્વેર કરીએ, માઇનસ y ના સ્થાને 2 મૂકીએ, પ્લસ y. હવે જો 2 નો વર્ગ કેટલો થાય? 2 નો વર્ગ 4 થાય, માઇનસ 2 પ્લસ 1. હવે જો 4 માંથી 2 બાદ કરીએ કેટલા વધે? 2 વધે, 2 માં 1 ઉમેરીએ તો કેટલા થાય? 3 થાય, બરાબર. તો આ પ્રમાણે તમારે બીજી બહુપદીની પણ કિંમત શોધવાની છે. તો ચાલો અહીં p ઓફ t બરાબર 2 પ્લસ t પ્લસ 2t સ્ક્વેર માઇનસ t ની 3 ઘાત. પહેલા p ઓફ 0 જે ચલ આપેલું છે ચલના સ્થાને 0 લેવાના છે, તો અહીંયા p ઓફ 0 મૂકી બહુપદી આપેલી છે તો 2 પ્લસ t ના સ્થાને 0 લખીએ, પ્લસ 2 t ના સ્થાને 0, t નો સ્ક્વેર છે એટલે 0 નો સ્ક્વેર, માઇનસ t નો ઘન છે એટલે કે 0 નો ઘન કરીએ, બરાબર. હવે જો અહીં 2 પ્લસ 0 પ્લસ 2 ગુણ્યા 0 નો વર્ગ 0 જ થાય અને 0 નો 2 જોડે ગુણાકાર શું થાય? 0 થાય, પ્લસ માઇનસ 0 નો ઘન 0 જ થાય. હવે જો 2 માં 0 ઉમેરીએ તો શું થાય? 2 થાય, 2 માં 0 ઉમેરીએ 2 થાય અને 2 માંથી 0 બાદ કરીએ તો 2 મળે,
હવે જો બહુપદી ની અંદર p ઓફ 1 મૂકવાના છે p ઓફ 1 મૂકીએ તો અહીં 2 પ્લસ t ના સ્થાને 1 મૂકવાના પ્લસ 2t સ્ક્વેર છે એટલે 2 t ના સ્થાને 1 t નો સ્ક્વેર છે એટલે 1 નો સ્ક્વેર કરવાનો માઈનસ t ની 3 ઘાત છે એટલે કે 1 ની 3 ઘાત કરવાની બરાબર હવે જો અહીં 2 પ્લસ 1 પ્લસ 2 1 નો વર્ગ 1 થાય અને 1 નો 2 જોડે ગુણાકાર 2 જ થાય બરાબર માઈનસ અહીંયા 1 નો ઘાત 1 ફરીથી એક વાર જોઈ લો અહીંયા 2 તો આપેલા છે પ્લસ t હતા t ના સ્થાને 1 લખ્યા પ્લસ 2 t સ્ક્વેર હતા t ના સ્થાને 1 એનો સ્ક્વેર કર્યો માઈનસ t એનો ઘાત હતો એટલે કે 1 નો ઘાત કર્યો બરાબર 2 પ્લસ 1 પ્લસ 2 1 નો વર્ગ 1 1 ગુણ્યા 2 2 થાય માઈનસ 1 હવે જો એનો સરવાળો કરીએ 2 પ્લસ 1 3 3 પ્લસ 2 5 અને 5 માંથી 1 બાદ કરીએ તો 4 વધે તો બહુપદી ની કિંમત કેટલી મળી 4 બરાબર હવે જો p ઓફ 2 મૂકીએ p ઓફ 2 મૂકીએ તો 2 છે પ્લસ t ના સ્થાને 2 લખવાના પ્લસ 2t સ્ક્વેર છે એટલે પ્લસ 2 t ના સ્થાને 2 એનો સ્ક્વેર કરવાનો માઈનસ t ની 3 ઘાત છે એટલે કે માઈનસ 2 ની 3 ઘાત કરવાની બરાબર 2 પ્લસ અહીંયા જુઓ 2 છે પ્લસ 2 2 નો વર્ગ 4 થાય માઈનસ 2 નો ઘાત 8 થાય હવે અહીંયા 2 પ્લસ 2 જો 2 પ્લસ 2 કેટલા થાય 4 થાય છે 4 પ્લસ અહીંયા 2 ગુણ્યા 4 કેટલા થાય 8 થાય માઈનસ 8 હવે જો પ્લસ 8 માઈનસ 8 કેન્સલ કરી દઈએ અથવા તો 8 માંથી 8 બાદ કરીએ તો 0 વધે અને 4 માં 0 ઉમેરીએ તો જવાબ કેટલો આવે 4 જ મળે છે બરાબર ફરીથી એકવાર અહીંયા જો 2 પ્લસ t હતા t ના સ્થાને 2 મૂક્યા પ્લસ 2 t ના સ્થાને 2 મૂક્યા t નો સ્ક્વેર હતો એટલે 2 નો સ્ક્વેર કર્યો માઇનસ 2 નો ઘાત કારણ કે t નો ઘાત હતો બરાબર 2 પ્લસ 2 પ્લસ 2 નો વર્ગ 4 2 ગુણ્યા 4 8 માઇનસ 8 બરાબર હવે 4 પ્લસ 8 12 થાય અને 12 માંથી 8 બાદ કરો તો 4 તો આ પ્રમાણે કોઈ પણ દાખલો આપેલો હોય તો તેનો સરળતાથી ઉકેલ શોધી શકાય છે બરાબર હવે આપણે દાખલા નંબર 3 અને 4 ની ચર્ચા કરીએ તો એકવાર નોટ ડાઉન કરી દેજો જેથી સરળતાથી સમજી શકાય હવે જુઓ પ્રશ્ન 2 ના દાખલા નંબર 3 ની ચર્ચા કરીએ બહુપદી આપેલી છે p ઓફ x બરાબર x થી 3 ઘાત બરાબર તો અહીંયા જો x ના સ્થાને પેલા કેટલા મૂકવાના છે આપણે દાખલા નંબર 1 અને 2 જોયો એ જ પ્રમાણે ત્રીજો અહીંયા જો p ઓફ 0 મૂકવાના છે તો અહીંયા x ની 3 ઘાત છે x ના સ્થાને 0 મૂકી એની 3 ઘાત કરવાની બરાબર 0 ની 3 ઘાત શું થાય 0 જ થાય સમજ્યા હવે અહીંયા જો બહુપદી ની કિંમત 1 મૂકવાની છે તો અહીંયા x ની 3 ઘાત હતી તો 1 ની 3 ઘાત કરીએ 1 ની 3 ઘાત બરાબર શું થાય 1 ની 3 ઘાત બરાબર 1 થાય એ જ પ્રમાણે p ઓફ 2 મૂકવાના તો અહીંયા x ની 3 ઘાત હતી તો 2 ની 3 ઘાત કરીએ 2 ની 3 ઘાત બરાબર શું થાય 8 બરાબર જો 2 ની 3 ઘાત તમને ડાયરેક્ટ ખબર ના પડે તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 3 વખત કરી જવાના એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 બરાબર કેટલા થાય 2 2 4 2 8 થાય બરાબર હવે જો ફરીથી એકવાર રિપીટ કરી દઈએ અહીંયા p ઓફ x બરાબર x ની 3 ઘાત હતી તો અહીંયા x ના સ્થાને 0 મૂકવાના છે
तो p ऑफ 0 માટે બહુપદીની કિંમત શોધીએ તો 0 ની 3 ઘાત થાય બરાબર 0 અહીંયા જુઓ p ઓફ 1 x ની કિંમત બહુપદીમાં 1 મૂકવાની છે એટલે 1 ની 3 ઘાત 1 ની 3 ઘાત બરાબર શું થાય 1 જ થાય એ જ પ્રમાણે p ઓફ 2 મૂકવાના છે તો બહુપદીની અંદર 2 મૂકીએ અહીંયા x ની 3 ઘાત હતી એટલે 2 ની 3 ઘાત કરીએ તો 2 ની 3 ઘાત બરાબર જવાબ શું મળે છે हाँ, हवे चौथा नंबर ना दाखलो जाइए तो जो चौथा नंबर ना दाखला मो पिवा जीरो मुके बहुपदी में अंदर तो आयो x माइनस वन चे तो यो x में स्थाने जीरो लगे जीरो माइनस वन आयो x में स्थाने जीरो ऐसे कि जीरो प्लस वन हवे जो आये खास ध्यान रखना मित्रों 0 माइनस है 0 માંથી 1 બાદ કરવાના છે તો વધે શું માઈનસ 1 વધે બરાબર કારણ કે 1 એ શું છે માઈનસ છે હવે 0 પ્લસ એ બરાબર શું થાય 0 માં 1 ઉમેરીએ તો 1 જ થાય અહીં પ્લસ નું ચિહ્ન છે એટલે 0 પ્લસ એ એટલે 1 થાય હવે જો માઈનસ 1 ગુણ્યા 1 માઈનસ 1 ગુણ્યા 1 1 ગુણ્યા 1 1 થાય હવે જો આ પ્લસ 1 છે ને માઈનસ 1 છે તો પ્લસ ગુણ્યા માઈનસ માઈનસ થાય બરાબર ફરીથી એકવાર જો 0 માઈનસ 1 0 પ્લસ 1 થાય છે અહીંયા 0 માંથી 1 બાદ કરીએ તો માઈનસ 1 વધે છે 0 પ્લસ 1 કરીએ તો 1 થાય છે બરાબર માઈનસ 1 ગુણ્યા પ્લસ 1 માઈનસ 1 જો મિત્રો હવે આ દાખલો બીજી રીતે પણ ગાડી શકાય આયો x માઈનસ 1 છે x પ્લસ 1 છે તો આયો વિસ્તરણનું કયું સૂત્ર વાપરશું a માઈનસ b a પ્લસ b એટલે કે a સ્ક્વેર માઈનસ b સ્ક્વેર થાય એ પ્રમાણે પણ તમે આ દાખલો ગણી શકો છો હવે જો ફરી p ઓફ 1 મૂકીએ x ના સ્થાને 1 મૂકવાના છે અહીં જો x માઈનસ 1 છે એટલે કે 1 માઈનસ 1 કરીએ x પ્લસ 1 છે એટલે કે 1 પ્લસ 1 કરીએ હવે જો અહીં 1 માંથી 1 બાદ કરીએ શું વધે 0 વધે 1 પ્લસ 1 કરીએ કેટલા થાય 2 થાય 2 ગુણ્યા 0 તમને જવાબ શું મળે છે 0 મળે છે તો અહીંયા જો મિત્રો p ઓફ 0 મૂક્યા કિંમત માઈનસ 1 મળી p ઓફ 1 મૂકીએ છીએ એટલે કે x ના સ્થાને 1 મૂકીએ છીએ તો બહુપદીની કિંમત 0 થાય છે એ જ રીતે p ઓફ 2 મૂકવાના છે બરાબર અહીંયા જો x માઈનસ 1 હતા એટલે 2 માઈનસ 1 કરીએ x પ્લસ 1 હતા એટલે 2 પ્લસ 1 કરીએ હવે જો 2 માંથી 1 બાદ કરીએ શું થાય 2 માંથી 1 બાદ કરીએ તો 1 વધે 2 પ્લસ 1 કેટલા થાય 3 થાય હવે જો આ 3 નો ને 1 નો વચ્ચે નો સંબંધ સામે છે ગુણાકાર નો એટલે 3 ગુણ્યા 1 કરીએ તો 3 એકા 3 થાય બરાબર વચ્ચે કોઈ ચિહ્ન આપેલ નથી તમારે શું સમજવાનું ગુણાકાર નો બરાબર તો મિત્રો તમે તમને આ દાખલો સંપૂર્ણ સમજમાં આવી ગયો હશે જો તમારે ફરીથી આ વિડિયો પુશ કરીને જોવો હોય તો જોઈ શકો છો બરાબર હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર પ્રશ્ન નંબર 3 ની ચર્ચા કરીશું તો વિદ્યાર્થી મિત્રો એકવાર નોટ ડાઉન કરી દેજો જેથી સરળતાથી સમજી શકાય થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો